એક્ઝામ્પલ્સ તમને જોવાના મળશે ને હું તે એક્ઝામ્પલમાં નહીં જાઉં હું પોતાનો એક્ઝામ્પલ મેં જોઉં છું કે કઈ વખત હું જે સ્પીકર ભી બનીને મેં જુનિયર હોલેજ નેશનલ સ્ટોક એક્સચેન્જ કોકા કોલાનું પણ એક ઇવેન્ટ કરેલું છે હવે ચંડીગઢમાં પાછું મને ઇન્વાઇટ આવેલું છે સેકન્ડ આ વર્ષ લાસ્ટ યર એક કરેલું આ વર્ષ હવે એક વાર પાછું ઇન્વાઇટ આવેલું છે કોકા કોલા યુથ સ્પીક ફોરમ તે મને જે હું જઈને 10 મિનિટ પહેલે બેસી જાઉં છું કે અહીંયા આવીને મેં 10 મિનિટ પહેલે 10-15 મિનિટ પહેલે આવીને બેસી ગઈ હવે મને લોકો કે સ્કૂલમાં પણ બધી આ ટોપ સ્કૂલમાં કલકત્તામાં મેડમ તમે તો સ્પીકર તમે તો સ્ટુડન્ટના જેમ આવીને બેસી જાઓ તો સ્ટુડન્ટ પણ ટેન્ક પર નહીં આવે મેં કીધું કે હું તો પોતાને ઇન્ડિયા માનું છું ને તો ડિસિપ્લિન તો મને પોતાને પહેલે તો લીડરશિપમાં દેખાડવું પડશે પછી ઓડિયન્સના માટે મેં વેઇટ કરીશ ઓડિયન્સ મારા માટે વેઇટ નહીં કરે તો મને તે અહેસાસ થયો કે લીડરશિપ કેટલું ડીપ ચીજ છે કે તેનથી તમારું રિસ્પેક્ટ મળે સો જે દાડે હવે મને અહેસાસ થયો કે મેં બોસ નથી ને મેં લોકોમાંથી આમ કોમન પીપલમાં સોચ છે મારી કેટલી વખત હું પહેલે જે ટીચરનું મેં સ્ટાર્ટ કરેલી જર્ની હું એટલું ટીચર હતી તે મને એમ બતા કેતા હતા તારા પાસે તો ગાડી છે એટલે તું તો પહોંચી જાય બધી જગા મેં કીધું હવે હું બી ઓટો અને બસમાં ટ્રાવેલ કરવા કના માટે મારા દેશના ટીચર મેજોરિટી ગાડી અફોર્ડ નથી કરી શકતા મારા દેશના મેજોરિટી લોકો જે ટ્રાવેલ કરે છે બિઝનેસ કરે છે એ લોકો બધા અફોર્ડ નથી કરી શકતા ગાડી ઉબર પણ નથી કરી શકતા કે હું અગર એવી ફેન્સી ગાડીમાં અને ફેન્સી જગા ઉપર એવી રીતે જાવા મને લોકોની પ્રોબ્લેમ નથી સમજમાં આવતી હું અહીંયા આવીને બેસી લો આઈ એમ ધ સ્પીકર મને તો બહુ બધું આવડે છે એટલે મેં અહીંયા બેસેલી છું જે પોતાના પગ મૂકે જૂતા પહેરેલા હોય તે 50 વાગે ભલે જેવા બી જૂતા હોય તો વાંચવાના જ છે ચાલવાથી તો તે મને અહેસાસ થયો કે લોકો સાથે કોમન કનેક્ટ લોકો સાથે કેટલું જરૂરી છે અગર તમને સારા લીડર બનવું છે તો હવે કઈ વખત તમારા લોકોના સ્ટાર્ટઅપ હશે કે તમારું નવું બિઝનેસ તમે સ્ટાર્ટ કર્યું યા તમે નવું કોઈ બીજું બિઝનેસ સ્ટાર્ટ કર્યું એક બિઝનેસ હતું હવે સેકન્ડ બિઝનેસ સ્ટાર્ટ કર્યું તો તમને શું પ્રોબ્લેમ હવે થશે ઓ આ ગ્રાહકો મને તો જાણતા હતા હવે મારો દીકરો કરશે યા પછી ઓર કોઈ કરશે તો પછી હવે મને કોણ મારો ભરોસો કરે થાય એવું કોઈના સાથે થાય છે એક ફિકર હોય ને કે બાપના જેમ બેટો તો નથી કરી શકે સેમ કે અગર કોઈ પહેલે કોઈ મોટું સ્ટાર્ટઅપ કરી દીધું તે મેઇન ફેસ હતો હવે એના પછી અગર કોઈ ભી કરશે તેનો સેમ તેવી રીતે લોકો નહીં જોય થોડું તો બિઝનેસ શરૂમાં અફેક્ટ થશે જે આ ચેન્જ થાય છે મને પણ આ ચીજનો ફિયર હતો કે શું કરતી અગર એવું કંઈ થયું તો મેં શું કરવા તો મને તે અહેસાસ થયો કે લોકોના અંદર ડર આઈ ફિયર એટલા માટે છે કેમકે આજે મેજોરિટી લોકો ધોકાથી કામ કરે છે ધોકો કેવો તમે દેખાડો છો તમારી વેબસાઇટ પર ઓ તમે તો એટલા મોટા છે પણ એક્ચ્યુઅલી તમારી ના વાતમાં દમ છે ના સોચમાં દમ છે કન્વિન્સિંગ પાવર જ નથી કેમ કન્વિન્સિંગ પાવર નથી કેમકે તમને લોકોમાં જ ઇન્ટરેસ્ટ નથી હવે તમે લોકો સોચો કેટલા લોકો મેરિડ છે યા પછી રિલેશનશિપમાં છે પ્લીઝ રેઝ યોર હેન્ડ રિલેશનશિપ મેં પોઝિટિવલી કહેલી હતી બાય ધ વે કેમકે મેં પણ યકીન માનું છું અગેન મેં ઇન્ડિયામાં કે તમે અગર કોઈના સાથે ગલત કરશો જસ્ટ બીકોઝ તમને દુનિયાને દેખાડવું છે કે તમારા પાસે બોયફ્રેન્ડ અને ગર્લફ્રેન્ડ છે તે કાલે જઈને અગર તમારી વાઇફ કે હસબન્ડ નથી બનવું તો તમારા જેના સાથે થશે લગન તેના સાથે જે તમારું છુપાછુપી કેર થશે કે કઈ વાજુ થશે તે જે કોન્ફ્લિક્ટ આવશે તે યુ કેન હેન્ડલ અગર તમે ટ્રુ નહીં હો તો પોતાના સાથે જે હોય બધા સાથે ઓનેસ્ટીને ટ્રુ હોવું જોઈએ સેકન્ડ બિઝનેસ લીડરશિપ જેમ મેં રિલેશનશિપ નું કરવા માટે પૂછું તમે સોચો તમને અગર પોતાના હસબન્ડ યા વાઇફમાં ઇન્ટરેસ્ટ જ ના હોય તો તમે એ લોકો માટે કઈ ગ્રોથ કરી શકો પૈસા લઈને રોજ અગર બહાર નીકળી જાઓ તો તમારી ફેમિલી લાઈફ નથી ચાલવાની ખાવાનું બનાવીને મૂકી દો ફેમિલી લાઈફ નથી ચાલવાની ઇન્ટરેસ્ટ હોવું બહુ જરૂરી છે સો અગર ફેમિલી લાઈફમાં ઇન્ટરેસ્ટ હોવું એટલું જરૂરી છે તો સોચો બિઝનેસમાં તો હજુ જરૂરી છે તમને ફિકર નથી આ તમારા કસ્ટમરનો શું કમ્પ્લેન છે કેટલા દાડાથી ફોન પર ફોન આવે છે આ ચીજ ઠીક નથી આ ચીજ ઠીક નથી આ જોતું ને એટલા કસ્ટમર તો છે ને આ લોકોથી એટલું બિલિંગ થઈ છે હવે ચાલી જશે આ મહિનો હવે પછી એનું બધું પછી જોઉં પ્રોબ્લેમ શું છે તમને નથી ખબર કોણ તમને લોંગ ટર્મ બિઝનેસ દેવાનું છે આજે જે તમારા કસ્ટમરને તમને લોયલ કસ્ટમર લાગે છે તે એના તમારા પછાત શું
એક એક કસ્ટમર મહત્વપૂર્ણ છે, એક એક કસ્ટમર તમારા માટે ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે એકના બોલવા પર જ યુ નેવર નો કયા ટાઈમ પર બીજા લોકો પટકી જાય ને દિમાગ ચેન્જ કરી દે તમારો બિઝનેસ ઠપ. સેકન્ડ, તો પર્સનલ બ્રાન્ડિંગ થી ઓર્ગેનાઇઝેશન બ્રાન્ડિંગ, એનો મતલબ શું છે? પર્સનલ બ્રાન્ડિંગ એટલે કેવું? આપણે શું છે, આપણે બધું છે. ને ઓર્ગેનાઇઝેશનલ બ્રાન્ડિંગ કેવું? કે તમે ઇમ્પોર્ટન્ટ છો, તમે લીડર છો, બટ સાથમાં તમારી ટીમ ભી તમને તેટલી જ ઇમ્પોર્ટન્ટ છે, તમારા કસ્ટમર ભી એટલા જ ઇમ્પોર્ટન્ટ છે, ને તમે જે લોકોને સર્વ કરો છો, એક સાઈડ તમે એક ગવર્નમેન્ટને એકાઉન્ટેબલ છો, એક રિસ્પોન્સિબલ છો, ને એક સાઈડ તમે તમારા કસ્ટમરને એકાઉન્ટેબલ અને રિસ્પોન્સિબલ છો, બેવ બહુ જરૂરી છે. તો બેવ બ્રાન્ડિંગ જરૂરી છે, ને જે દડે આપણે કેટલી વસ્તુ છે ને, ઓ આપણે તો બધાનું ભલું કરવાનું, આપણે કઈ ભી થાય ચાલે, તમે કોઈનું ભલું નથી કરી શકતો અગર તમારું પોતાનું તમે ભલું નથી સોચતા. તમે સોચો, અગર આજે આ ગ્લાસ છે આ ખાલી હશે, કો બધા પ્યાસા છે, કોઈને આ ગ્લાસમાં કઈ નાખી શકવા? ખાલી છે આ, પછી અગર તો નખાય કઈ છે જ નહીં. બટ અગર આ ગ્લાસ પૂરું ભરેલું હશે તો બધા હું પૂર કરી શકીશ, બધાને હું પાણી દેવા થોડું. તો તેવી જ રીતે તમે લીડર છો, ઘરમાં છો, કંપનીમાં છો, સ્કૂલમાં છો, ફેમિલીમાં છો, કિતે ભી તમને પોતાનો કપને ફૂલ કરવાનો છે. એનો મતલબ એમ નહીં કે બધાને હું થોડો જવાબ દઈ દીધું, કઈ ભી કહી દીધું, કઈ ભી રેલી નીકાળી દીધી, જે મનમાં હું બોલી દીધું, નહીં ચાલે. કેમ કે તમને દિમાગમાં આવશે કે ઓ હું કરું છું, હું સહી કરું છું, બટ એટલું યાદ રાખજો કે તમારા એક એક્શનના વજહથી બીજા બે કેટલા ગલત ટાઈપથી ભડકી શકે છે, અને એ લોકોનું દિમાગ તમારા જેમ નથી સોચતું, તો તેનો જે કોન્સિક્વન્સ થશે તે બધા વધારે સફર કરશે તમારા વજહથી. તે આપણે નથી સોચતા, આપણે સોચે છે સ્ટેન્ડ અપ ફોર ધ ટ્રુથ, સ્ટેન્ડ અપ ફોર જસ્ટિસ, ચિલ્લાઓ અને વાત પોતાની પહોંચાવો ત્યાં સુધી. બટ તેના વજહથી જે લોકોના અંદર બુદ્ધિ નથી, જે ઇગ્નોરન્ટ છે, તેને અગર નથી સમજમાં આવવું આ ચીજ, ને તમારા જેમ તે લોકો પણ નીકળી આવે, તો સોચો કે કેટલો વાયલન્સ ને કેટલું પોલીસ ને કેટલી લોકોની જાન જઈ શકે છે. હવે એક એક્ઝામ્પલ દઉં તમને, ઘરમાં અગર કોઈ બચ્ચું બદમાશી કરે તો પનિશ કરશો ને? સ્કોલ્ડિંગ તો બનતા જ. કોલેજમાં, સ્કૂલમાં કઈ ભી ગલત થાય પનિશમેન્ટ મળે છે, કોર્પોરેટમાં પણ થાય છે, પણ આપણે એ બધાને તો બદનામ નથી કરતા. એક કોર્પોરેટ લીડર શું સોચે? આપણે તો જે ફેમિલી હોય તો 10 જણ નું સોચે છે, સ્કૂલ હોય તો ચાલો ની 10,000, કોર્પોરેટ હોય તો બીજા 10,000, કેટલું મોટું છે તેના હિસાબે. તો જ્યારે એક લીડરશિપ આપણે સોચે છે તેમાં તો કરોડો અને મિલિયન લોકોની વાત હોય, તો તે પીસ મેન્ટેન કરવાનું જે એક્શન લેવાય, ધેટ ઇઝ નોટ ગોઈંગ ટુ બી સેમ એઝ ધ એક્શન વિચ ઇઝ ગોઈંગ ટુ બી ટેકન એટ ધ ગ્રાસરૂટ. એટલે બહુ સમજવું જરૂરી છે. આજકાલ જે યુનિવર્સિટીમાં, કોલેજીસમાં, કેમ્પસમાં આપણે લાગે છે હું આપણું બિઝનેસ નથી સારું ચાલતું, હું કોઈના અંડરમાં કામ કરું છું, મને તો એ મારો જોબ નોટ, મને સેલેરી બધું સારી જ નથી દેતો, એના ખિલાફ તો હવે ઊભા થઈશ ને બધાને સાથે ઊભા કરીશ. તમે નથી સમજતા કે એનો શું કોન્સિક્વન્સ. બધા તમે ઉભા થઈ ગયા, તમને લાગે છે કે કઈ બી કરીને હું આઈ વિલ લિવ, આઈ વિલ સર્વાઈવ, બટ બીજા લોકોના અંદર જેમાં બુદ્ધિ નથી, આ એટલા એટલું રિસોર્સિસ નથી એ લોકો પાસે, એટલે એ લોકો આગળ તમારા સાથે સેમ એક્શન કરવા જાય તો એ લોકોના બચ્ચા ભૂખા મરશે, એ લોકોના ઘરમાં ગરીબી આવશે, એ લોકોના બચ્ચા સ્કૂલ નથી જશે, ને તેનું બધું પેન ને પ્રોબ્લેમ તમારા પર ઉંગલી ઉઠાવશે. So don't think like one person, think like a nation. Don't think like personal branding alone. Think કે તમારું જે પર્સનલ બ્રાન્ડિંગ છે તે તમારા ઓર્ગેનાઇઝેશનને અફેક્ટ કરશે, તમારા દેશને અફેક્ટ કરશે, તમારી ફેમિલીને અફેક્ટ કરશે, બધાને અફેક્ટ કરશે. એટલે તમારું લીડરશિપ ને તમારી બ્રાન્ડિંગ તમે જેવી રીતે બનાવો તે સોચીને બનાવો કે તમારા જેવું અગર કોઈ કરવા જાય તો તેથી તેને નુકસાન થશે યા ફાયદો થશે. એના રિલેટેડ કોઈ સવાલ હશે તો તમે નોટ ડાઉન કરી લો, આપણે પછી લાસ્ટમાં આવશું એના પર. સેકન્ડ છે ક્વોલિટી અને ક્વોન્ટિટી, સ્ટેન્ડર્ડ્સ એન્ડ સિસ્ટમ. હવે એક સાઈડ આપણા બધા
કેટલા કોર્નર પર થઈ શકે છે, ચાલો ની દુકાન બનાવે આપણે, સેન્ટર ખોલે યા બિઝનેસ ખોલે યા ઓફિસ ખોલે, જે ભી આપણો વિઝન હોય, તો આપણે શું એમ દિમાગમાં આવે કે એટલા બધા ખોલી શકે, અગર ખોલી કાઢે તો મેન્ટેન કેવી રીતે થશે, ક્વોલિટી ક્યાંથી આવશે, કોણ મારા માટે કામ કરશે, લોયલ્ટી સાથે, તો ક્વોલિટી અને ક્વોન્ટિટી નો આઈ થિંક બધાને જ કન્ફ્યુઝન હોય, કોઈ ભી બિઝનેસ હોય, કોઈ ભી કઈ ભી સર્વિસ હોય યા પ્રોડક્ટ હોય, બધાને તે ટેન્શન તો રહે છે. હવે જે ક્વોન્ટિટી ની વાત આવે, આપણે જે સોશિયલ ઇમ્પેક્ટ ની વાત કરીએ, તેર આપણે શું આના દિમાગમાં આવે, સોશિયલ ઇમ્પેક્ટ એટલે મને બધા લોકો સુધી મારો મેસેજ પહોંચાડવું છે, પૂરા મિલિયન્સ ઓફ પોપ્યુલેશન સાથે ભી ને મિલિયન્સ ઓફ લોકોના સાથે ભી. બટ પ્રોબ્લેમ ક્યાં આવે છે કે એટલા બધાને અગર આપણે ચેન્જ કરવા જશું તો એક્ચ્યુઅલી કોણ આપણું સહી મતલબ લઈને આગળ વધશે. એક્ઝામ્પલ દઉં, હવે જેમ કે સોશિયલ કોઈ ભી કોઝ લઈ લો, હવે સોશિયલ કોઝ એવી થઈ શકે છે પોવર્ટી એટલે ગરીબી. આપણે બધા સોચીએ કે ચલો એટલા ગરીબોને અગર આપણે એટલું ખડાવી દઈએ તો આપણે બહુ પુણ્ય મળશે, સોચે કે નહીં સોચે, કરવું જોઈએ. બટ મારો પોઈન્ટ શું છે કે તમે આજે જેટલા લોકોને ડિસ્ટ્રીબ્યુશન કરીને તમે આજના માટે ખુશ કરી દીધું, પણ તેના પછી શું થશે, તેને આદત થઈ જશે કે મને હજુ બી ભીખ મળશે ને મને આ લોકો યા બીજા લોકો હેલ્પ કરશે, તો આ ગરીબીનું જે સાયકલ છે તે કદી ખતમ નથી થવાનું. તમને મને નથી ખબર, તમને અગર નોબેલ પીસ લોરિયર છે બાંગ્લાદેશનો, એનો નામ છે મોહમ્મદ યુનુસ, તે માઇક્રો ફાઇનાન્સ કરીને એક આઈડિયા નીકાળી ને હવે તે ઇન્ડિયામાં પણ લોકો અપ્લાય કરે છે, વેસ્ટર્ન કઈ જગ્યા પર લોકો અપ્લાય કરવાની કોશિશ કીધી. માઇક્રો ફાઇનાન્સ એટલે શું કે તમે થોડું થોડું કરીને લોકોને જે તમારી ચેરિટીની અમાઉન્ટ હોય, ચાલો આપણે સમજે 1 લાખ રૂપિયા, ચાલો તો 1 લાખ રૂપિયા એટલે કેટલા, 25 25 25 ચાર ભાગમાં તમે આઈડેન્ટિફાઈ 25 25 કરીને કરવું હોય યા 5 5 કરીને કરવું હોય તે તમારા પર છે. પણ અગર તમે તેવી રીતે પ્લાનિંગ કીધી લીડરના જેમ સોચીને કે હું આ લોકોને ઓર ગરીબ નથી બનાવવા માંગતો, મે એ લોકોને ઓર એમ્પાવર કરવા માંગુ છું, તો હવે તે 1 લાખનો તમે કેવી રીતે ઉપયોગ કરી શકો. તમે એમ સોચો કે આ જેટલા ગરીબ લોકો છે એના મોહલ્લાવાળાથી થોડું રિસર્ચ કરો, આ બધું બહુ બોરિંગ લાગશે, પણ આ બધું યુએસ નું જે સોશિયલ ચેન્જ ને સોશિયલ ઇમ્પેક્ટ જે રીતે યુએસ ના જે બોડી ગવર્નમેન્ટ કે જે લોકો કરે છે, કેમ કે મે એ બધી જગ્યાથી જ ભણેલું છે, ઓનલાઈન કોર્સિસ કરીને લોકો સાથે ઇન્ટરેક્ટ કરીને, તે મને અહેસાસ થયો કેવી રીતે એ લોકો સોશિયલ ઇમ્પેક્ટ ને ભી બિઝનેસ જોવે છે. એટલે એ લોકોને ત્યાં બધું એટલા સારેથી ચાલે છે, ને આપણે ત્યાં થોડું કે ચાલુ થાય થોડા દા પછી ફંડિંગ ક્યાંથી આવશે, કોણ મેનેજ કરશે, પેલા ઇન્ડસ્ટ્રીઓને પકડો ને એને ઓનગાડી સર્વિસ કરાવો ને એમ કરાવો ને તેમ કરાવો ને એ બધું ચાલે છે આપણા દેશમાં. પછી મને એમ થયું કે એના અંદર ભી એનાલિસિસ ઇમ્પેક્ટ ફાઇનાન્સ એ બધું આપણે કેમ નથી આવતા, જસ્ટ બીકોઝ ગરીબ છે એટલે તેને ભીખ દઈ દેવાની યા તેને એમ્પાવર કરવાની એક્ચ્યુઅલી સ્ટ્રેટેજી સોચવાની કે હું કેવી રીતે એને કરે. ફંડિંગ આવી ગઈ તો શું મોટી વાત. હવે મેં એક્ઝામ્પલ હમણાં આ લાસ્ટ વીકનો દઉં છું, મારા એક યુએસમાં મેન્ટર છે, એમાં ઓહાયો સ્ટેટ યુનિવર્સિટીમાં સાયન્ટિસ્ટ છે, તો હવે એમણે મને શું કીધું, એટલા સારા ડોક્ટર અર્જુન પ્રધાન એમનું નામ છે, ઇઝ માય ફેવરિટ સાયન્ટિસ્ટ, એમણે મને શું કહે કે ચેન્નઈ આવેલા હતા હમણાં યુએસ થી, તો મને કહે વધ્યા તું બહુ સારું કામ કરે છે, મને તને છે ને હેલ્પ કરવું છે. હવે મેં નથી સમજી કે હેલ્પ એટલે શું હેલ્પ, એટલે મેં એમણે સાથે જનરલી કોન્વર્સેશન કરતી હતી, તો એમણે મને કીધું કે હું તને છે ને કોઈ વ્યક્તિ એટલે પણ બી ગઈ મેં તને આ ચીજનો સપોર્ટ દેવા માંગુ છું, પણ તેના લીધે કંઈક ટેક્સ ડિડક્શન કરીને કંઈ તમારું હશે ને એમાં ટ્રસ્ટ યા કંઈ, બીકોઝ સર ટ્રસ્ટ નથી પ્યોરલી ઓન્ટરપ્રનોર વેન્ચર છે. કે શું આ બધું સર સસ્ટેનેબલ, મેં કીધું યસ સર, તો કે તને યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ સ્ટેટના આટલા બધા પ્રોજેક્ટ આવે છે તને પાક્કું મળશે, કેમ કે તું લાસ્ટ ટાઈમ પ્રોજેક્ટ બહુ સારું કરેલું, તારા વજહથી બહુ વધારે યુએસમાં મતલબ આ ચીજને બહુ બેનિફિટ થયેલો ને અહીંયા ઇન્ડિયામાં બી લોકોને, તો તને કરવું જોઈએ ને, તને ફંડિંગ મળશે. મને લો સ્ટુડન્ટ
મેં બધું નામ નથી લેવાનું પણ તો યાદ નથી રહેતું પણ તે લો સ્ટુડન્ટ છે તે મને શું કીધું તેના મમ્મી છે ત્રણ સ્કૂલ ચલાવે છે ને એની સ્કૂલ બહુ સ્ટ્રગલ કરતી હતી તો મેં એને કીધું કે તું લો કાના માટે ભણો મારો પહેલો સવાલ કે નથી હતો કે તું લો કેમ ભણો તને તો એજ્યુકેશન માં જવું હતું તો ફાધર તે ના મધર નું બધા નું તે છે મેં મને છે ને બહુ ખરાબ લાગે છે કે જેવી રીતે અમને જે કષ્ટ મતલબ તે ટાઈમ પર હતો કે કેવી રીતે સ્કૂલ સેટઅપ કરવું જે બધું લીગલ પ્રોસીડ્યર કેમ કે ગરીબ લોકો માટે કરવું હતું ને કેટલું અંદર અંદર કોન્ફ્લિક્ટ હતું પછી ત્રણ સ્કૂલ સેટઅપ કીધી મને આ પ્રોબ્લેમ દેખાયા મેં કીધું તું કેટલા દડા મમ્મી સાથે રહી છે તો કે હું કોઈ નથી રહેતો હું તો અહીંયા પુણેમાં છું ને મારા મા તો તે વિલેજ સાઈડ છે સોચો જે છોકરો સાથે નથી રહેતો તેને એટલું બધું ખબર છે અને મને ખબર પડે છે કેમ કે મેં જાણું છું આ બધા પ્રોબ્લેમ એક્ઝિસ્ટ કરે છે ને મેં જે પૂછ્યું છે ને તેના પાસે તેનો જવાબ છે તો મેં કીધું તું લો કામ માટે પડે છે તો કે એટલા માટે કે હું જે લોકોને જે અમારા સાથે પ્રોબ્લેમ થઈ હું જાણું છું કે મારી મા તો એજ્યુકેશન સંભાળે છે પણ મને હવે એડવોકેટ બનીને આ બધા પ્રોબ્લેમને ઓર સારી રીતે સોલ્વ કરવું છે મેં કીધું શું વિઝન છે આ છોકરા મેં કીધું કે હું જૂનમાં મેમાં આવીશ પાછી આપણે મળીને તારા ગામમાં જઈશું ને આપણે બધું મોડલને ફિક્સ કરીને હવે મને સમજ આવું છે કે હવે મને કયા મોડલ લઈને કેવી રીતે ફંડિંગને કેવી રીતે જમા કરવાનું છે તો ભરોસો જ્યારે આપણને દેશ કરે છે લોકો કરે છે આપણે ઇન્ડિયન માનીને ભરોસો કરે છે તો આપણે કેવી રીતે ઠુકરાવી શકીએ તે ભરોસો પૈસા મળી જશે તમને ફંડિંગ મળી જશે લોકો ઇજ્જત દઈ દે પણ તમે રાતના જે નીંદ આવે ને ત્યારે અહીંયા સુકૂન નહીં હોય કેમ કે તમે કઈ કઈ ઓનેસ્ટીથી નથી કરેલું તો તે વાલી ફિલિંગ જે મને આવી મેં કીધું હવે મને ખબર પડી ગઈ ભગવાનની કૃપા છે કે હવે ફંડિંગનું જો આ રસ્તો મેં જે રહી વિઝન મારો સહી રાખો કે ફંડિંગ આવે છે પણ મને નથી યુઝ કરવું કેમ કે મને નથી ખબર કે શું ઓથેન્ટિક છે ને શું નહીં ને હવે જે હવે ભગવાનની જ કરની હતી કે આ ટાઈમ પર આ ટ્રીપમાં પુણે નથી જવાનું હતું ને પુણે જવાનું થયું ને આ છોકરો મળ્યો જે મને તો ખબર બી નથી હતી કે કોણ હતો કોઈ દોસ્ત સાથે આવ્યો હતો જે દોસ્ત મને મળવાનો હતો હવે સોચો કેવી રીતે થાય આપણે કહીએ કે આપણા બિઝનેસમાં ભગવાન નથી બિઝનેસમાં વર્શિપ ને પ્રેયર ને રિલિજન મેટર નહીં કરે અગર તમારા દિલમાં શ્રદ્ધા છે ને તો પછી અગર બેરિયર અગાત આવે ને બિઝનેસમાં બી તો દિલ સાફ હોય ને તો પછી રસ્તો મેં તેજ દેખાડે આપણે ઇન્ડિયન હોવાથી આપણો તેજ એડવાન્ટેજ છે વેસ્ટ ભગવાનમાં નથી માનતા એ લોકો નાસ્તિક છે પણ આપણો જે દેશ છે આપણા દેશમાં કેટલા વિભિન્ન પ્રકારના રિલિજન છે ને એ મેટર નથી કરતું કે કયું રિલિજન વોટ મેટર્સ ઇઝ ધ શ્રદ્ધા વિચ યુ હેવ ધ બિલીફ ધેટ યુ હેવ કે તમે બધું નથી કરી શકતા તમે દેશ દેખા નથી બદલી શકતા તમને બિઝનેસમાં ભી ભગવાન જોઈએ છે તમારા ફેમિલી લાઈફમાં ભી ભગવાન જોઈએ છે તમારા પર્સનલ મેટર્સમાં ભી તમને ભગવાન જોઈએ છે તમે એકલા નથી કરી શકતા ચેન્જ ક્વોલિટીથી ચાલુ કરો ક્વોન્ટિટી વિલ ટેક કેર મેં જે સ્ટાર્ટ કરેલું મારા પાસે સિર્ફ ઓર સિર્ફ 8 બચ્ચા હતા બિઝનેસના સ્ટાર્ટિંગ પોઈન્ટમાં જુલાઈની વાત કરું છું આજે મારા પાસે 90 બચ્ચા છે ને 6 સિટીઝ ઇન ઇન્ડિયા મેજર સિટીઝ પુણે મુંબઈ નોઈડા હૈદરાબાદ કોચી બેંગ્લોર કોલકાતા ઇઝ વન ને બીજા સ્ટેટ્સ તો મને યાદ નથી પણ આ મેજર સિટીઝ મારા કામમાં ઇન્ટરેસ્ટેડ છે ને બિયોન્ડ દેટ ફિનલેન્ડ ઇન્ટરેસ્ટેડ છે ક્યાંથી આવો ક્વોલિટી પર 8 બચ્ચા પર ફોકસ કરીને એ લોકોની સક્સેસ સ્ટોરી બનાવી એડ્યુકેટરથી મેં ઓન્ટરપ્રનોર બની ગઈ ને પછી એવું નથી મેટર કરતું કેટલા લોકો કહે ને કે બિઝનેસ તો એડ્યુકેટર શું કરશે બિઝનેસ તો બસ જે રિયલ એસ્ટેટ ચલાવે છે યા પછી જે રો મટીરીયલ બનાવે છે તેનું જ કામ છે પ્રોડક્ટ છે મેં તે જ ચેલેન્જ લીધેલું કે એઝ એન ઇન્ડિયન મેં સર્વિસ સેક્ટરમાં એઝ એન એડ્યુકેટર તેને ઓન્ટરપ્રનોર બનાવીને દેશનું એક્ઝામ્પલ બતાવવા કે બીજા દેશવાળા કહે છે કે અમને આ વાળું મોડલ જોઈએ છે તો ક્વોલિટી પર ફોકસ કરો મેં તે શરૂમાં બી કીધેલું કે એક એક કસ્ટમર તમારી એક સારી વાત અગર કહે છે ને તો બીજો કસ્ટમર જોશે આ એનો વિડીયો શું મેટર કરે છે એક માણસ છે બોલતો માણસ છે એનો બોલવાથી શું થાય એને જે રિસ્પેક્ટ થી કેટલી વખત છે ને હું કમ્યુનિકેશન એક્સપર્ટ છું હું બધાની બોડી લેંગ્વેજ જોઈને સમજી જાઉં કેટલી વખત આપણી બોડી લેંગ્વેજ જેવી હોય ને જેવી બોડી લેંગ્વેજ સામેવાળાની હોય ને જેવી રીતે આપણા બારેમાં બીજું વાત કરે એના બેસિસ પર તમારો એક્ચ્યુઅલી બિઝનેસ બને યા તૂટે ને તમે અગર ઓથેન્ટિકલી કોઈના સાથે બિઝનેસ કરો છો
ને તે સામેવાળા માણસને એક્ચ્યુઅલી તમારા લીધે રિસ્પેક્ટ છે તો તે વિડીયોમાં એક જણથી બી પ્રૂફ ઇનફ સ્ટ્રોંગ રહે કે તે બીજા લોકો બુદ્ધું નથી. શો ઓફની દુનિયા ભલે છે બટ ટ્રસ્ટના બળબૂતા પર જ બિઝનેસ ચાલે છે. ટ્રસ્ટ પર જ રિલેશનશિપ થ્રાઈવ કરે છે. ટ્રસ્ટના ભરોસે જ મા બાપ સાથે બેસીને બચ્ચાને કંઈ કરી શકે છે. ટ્રસ્ટ બધું છે એન્ડ ક્વોલિટી તમારી આવી જ જશે અગર તમે એક એક પર ફોકસ કરો. શરૂમાં જ્યારે આપણે કોઈ ચીજ સ્ટાર્ટ કરે આપણે શું વીક હોય, અરે કરોડો બિઝનેસ કરોડો બિઝનેસમાં ટર્નઓવર કેર કરવા, તે થશે અગર તમારી સ્ટાર્ટિંગ પોઈન્ટ તમે બધા એક એક પોઈન્ટ પર તમે નોટિસ કરો, ઓબ્ઝર્વ કરો, તમે નોટ કર્યું ને બધાનો પ્રોબ્લેમ સમજા. કેટલા બિઝનેસ આઈડિયા જે મારા પાસે આવેલા છે, કોર્પોરેટ ટ્રેનિંગ, ઇટાલિયન બેઝ કંપની, ઇન્ડિયન બેઝ કંપની, યુએસના રિલેટેડ પ્રોજેક્ટ, મને જે બધી આઈડિયા આવે છે ક્યાંથી આવે છે ખબર, મારા દિમાગથી નથી આવતું. હું લીડર છું પણ મારા દિમાગથી લીડર આઈડિયા નથી આવતી. હું હર કસ્ટમરની વાતને સમજું છું, હર પેરેન્ટના પ્રોબ્લેમને સમજું છું, હર ટીચરના વાતને સમજું છું, હર કોર્પોરેટના વાતને સમજું છું, અને પછી મને આઈડિયા આવે કે ઓ આ પર્સનની આ પીડા છે તો આ પીડાથી આ પ્રોબ્લેમને કેવી રીતે સોલ્વ કરવાનું, એના લીધે શું રિસર્ચ જોઈએ, બીજા દેશમાં આ બધા શું કરે છે, હવે ઇન્ડિયાના પ્રોબ્લેમ સ્પેસિફિક અગર આપણે સોલ્યુશન નીકાળવું હોય તો આ જિયોગ્રાફી છે તો હવે એના સાથે શું કરવાનું. હવે જે કલકત્તામાં હું કરું હું કહું હું તો બહુ સારી લીડર, હું તો આ ચીજ અહીંયા સ્કેલ અપ કરીશ, નથી ચાલે. સ્કેલ અપ કરવું જરૂરી છે પણ તમને લોકલ લોકોની ફીલિંગ, ભાવના, સોચ સમજવું બહુ જરૂરી. કેમ કે આપણે શું સોચે, ઓ કલકત્તાથી લાવીને અહીંયા બે જણને આપણે એમ્પ્લોય કરી લઈએ તો થઈ જશે કામ. પણ કલકત્તા વાળાની સોચ એ ફિકર સુરત માટે સેમ નહીં હોય. અનલેસ તમે સુરત કનેક્ટ હોય, જે બી કહી લ્યો, જો આપણે બહુ બધું સુગર કોટેડ વાત કરે મને નથી પસંદ, મને સ્ટ્રોંગ જે રિયલ છે તે વાત કરવાની. આપણે સુરત વાળો એન્જિનિયર સુરત વાળાના બચ્ચાના માટે વધારે સોચે, સુરત વાળો કોર્પોરેટ લીડર સુરતના બધાના લીધે વધારે સોચે. તો મને દિમાગમાં આવ્યું કે ચાલો આપણે હવે એવો મોડલ બનાવવાનો જે મારા પાસે ઓલરેડી આઈઆઈએમ કેટલા બધા છે, આઈઆઈટીસ કેટલા છે, મારા પાસે મને ઈમેલ આવે છે કે મેડમ અમારા બચ્ચાને તમે ઇન્ટર્નશીપ તો દઈ દો. મેં કીધું ભાઈ ઇન્ટર્નશીપ ના ઓપોર્ચ્યુનિટી તો હોવી જોઈએ કે ઇન્ટર્નશીપ દઈએ, ક્યાંથી દઈએ. પછી મને એમ થયું કે અરે બાબા આ તો બહુ સારી આઈડિયા છે, લોકો જ આઈડિયા દે છે કે ઇન્ટરનલી જ્યાં જ્યાં આઈઆઈએમ ના આઈઆઈટીસ છે તે જ એન્જિનિયરિંગ કોલેજીસ છે, તો જે સાયન્સ ને એન્જિનિયરિંગનો સેગમેન્ટ છે ત્યાંથી અગર તમને રિક્રુટ કરવું હોય તો એન્જિનિયરિંગ કોલેજીસ, આઈઆઈટી જે બધા એનઆઈટી છે જે ધેટ સ્ટેટ ના તે સ્ટેટ ના, તો ત્યાંથી ડિપ્લોય કરો, કલકત્તાથી લાવવાની જરૂર નથી. બીકોઝ તેના વજહથી કોન્ફ્લિક્ટ થશે. શું કોન્ફ્લિક્ટ થશે કે કલકત્તા વાળાનો જે અગર તે બાપ છે તો તેને બેટાથી દૂર કરું છું મેં, ને અહીંયા સુરત ના સુરતમાં કરું છું તો સુરત સ્ટ્રોંગ થઈ છે કેમ કે અહીંયાના લોકો અહીંયા જ એમ્પ્લોય થાય ને હજુ અહીંયાની ઇકોનોમી સ્ટ્રોંગ કરશે. સેમ થિંગ સુરત, સેમ થિંગ પુણેમાં. બર્થ લાવવાની શું જરૂરત છે, બધા સ્ટેટમાં તો આઈઆઈટીઝ એનઆઈટીઝ છે, તો ટેકનિકલ એન્જિનિયરિંગની જે રિક્વાયરમેન્ટ હોય ત્યાંથી કરો. ઈડીસી તો રેડી છે તૈયાર કરવાનું, પાર્ટનર કરવાનું. પછી બીજું એક સેગમેન્ટ જે મારું છે એડ્યુકેશન ડેવલપમેન્ટ ને એ બધામાં, પછી મેં સોચ્યું કે યાર પણ ક્વોલિટી ટીચર ક્યાંથી લાવી, કેમ કે સુરતમાં તો બધા એમટી છે કે તમે બી અહીંથી આવીને અહીંયા ભણાવો. મેં કીધું કે એવું નથી ચાલે, અહીંયા બી ટ્રેનિંગ જો સ્કિલ ને સીધા સીધા માણસ ને ઓનેસ્ટ પીપલ હર સિટીમાં હર કોલેજમાં ભલે 50% ના હો બે તો હશે ને, અગર તમારી વિશ્વાસ ભગવાન પર છે ને તમારું દિલમાં, અગર તમારું નેશન બિલ્ડિંગ ને તમારા કામમાં નેશન બિલ્ડિંગ છે, તમને તે માણસ દેખાઈ જશે. તે થયું અહીંયા આવીને અનએક્સપેક્ટેડ, ધેર મને કોન્ફિડન્સ આવી ગયો કે જે આપણો કોન્ફિડન્સ છે, જે સોચ છે તે કેમ સાચું થાય છે, આપણું અંદર ઇન્ટેન્શન સાફ હોય ને જે આપણું ક્લેરિટી હોય ને કે પોતે પોતે આપણે મહેનત તે જ લાઈનમાં કરશું ને તેમાં સોલ્યુશન નીકળશે. પછી મેં જેમ કીધું મીડિયા કમ્યુનિકેશન ટીચર ક્યાંથી લાવીશ, પછી મેં કીધું અહીંયા ટીચર ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ તો હશે જ, અહીંયા બીએડ ઇન્સ્ટિટ્યૂટ બી હશે જ, સાયકોલોજી કાઉન્સેલિંગ ના પણ હશે, એ બધા બેકગ્રાઉન્ડ ના તમને જોઈએ છે ટીચર્સ, અહીંયા બી ટીચર લાવીને મને એફર્ટ વધારે કરવું પડશે, હું તો લીડર છું મને એફર્ટ કરવાનું છે. એમ નથી સોચવાનું કે કોઈને રાખીને હું ટ્રેનિંગ કરાવીશ, મારું વિઝન છે, મારું વિઝન તે ટીચરને મેં પાસ ઓન કરવા, મને મહેનત કરવી પડશે કેમ કે મને સ્ટેટને બી ગ્રો કરતા જવું છે, ગુજરાતને બી, મહારાષ્ટ્રને બી, કોઈ બી સ્ટેટ હોય, વેસ્ટ બેંગોલને બી, તેલંગાણાને બી, કેરળને બી, બધાને મને ગ્રો કરવાનું છે. તો હું હવે બેકશીટ લઈને સોચું
જે કરશે તે થશે, મને તો ધંધો આવે છે ને, મને તો એસેટ મળે છે ને, તો એમાં ક્વોલિટી ખરાબ થશે ને કોણ સફર કરશે? અગર આપણે એમ સોચે ને કે ક્વોલિટી સફર થશે તો શું, મારા એક બે બચ્ચા રહેશે, એક એમ્પ્લોય કમ થશે, મને એક એમ્પ્લોયને કમ સેલરી દેવાની, કેટલી કરપ્શન વાળી સોચ. એ નથી સોચતા કે તે એક એમ્પ્લોયને કમ સેલરી મતલબ તે બેરોજગાર થશે તો એને કોણ જોબ દેશે પાછો, અચાનક થી તમારું કઈ લોસ થાય તો? તે પિક્ચર આપણે નથી સોચતા. સો આ થયું ક્વોલિટી ક્વોન્ટિટી સ્ટેન્ડર્ડ ઓર સિસ્ટમ ના ઉપર મારા કુછ થોટ્સ. હવે લોકલ નેશનલ ને ગ્લોબલ કનેક્ટ. અક્સર જે આપણે બિઝનેસ ની વાત કરીએ યા સોચ નવી આઈડિયાઝ ની વાત કરીએ, આપણને બહુ સારું લાગે જે આપણે કોઈ ઇન્ટરવ્યુ કોઈ બહારથી કરે છે, જેમ કે ઓ યુએસ પણ ફરી ને આવી, મેં આજ સુધી યુએસ નથી ગયો તો મને યુએસ ગવર્મેન્ટ નો પ્રોજેક્ટ અહીંયા મળ્યો છે, મેં કભી યુરોપ નથી જોયું, પણ યુકે બેઝ બોડી ને ફિનલેન્ડ તક સુધી મારું કોન્ટેક્ટ છે ને અગાથી બિઝનેસ આવે, નોટ જસ્ટ સોશિયલ ઇમ્પેક્ટ આવે. નથી મેં કીધે નથી જો હવે ટાઈમ જ નથી અરે ભાઈ, દેશ નું જેટલું બધું કામ કરવાનું છે અને ત્યાં જઈને હું બીજા દેશ ને આવત કરીને શું કરું? પહેલે આપણા દેશ ને જોવાનું ને પછી બીજા ને જોવાનું. તો આ ચીજ મને અહેસાસ થયો કે આપણે જે વાત કરીએ ને આપણને એમ લાગે કે આપણને ક્રેડિબિલિટી યા ઓર કોન્ફિડન્સ યા લોકો નો ભરોસો તો મળે અગર આપણે બહાર દેશ માં જઈને આપણે પોતાનું કઈ દેખાડીને આવે તો. આપણે એક સોચો, યુએસ સર્ટિફાઈડ, યુએસ નું આય, યુકે નું આય, આપણે એમ બહુ આપણે ગર્વ થાય આપણા સાથે એવું હોય તો. પણ મને શું અહેસાસ થયો, ઇવન આ મહારાષ્ટ્ર ને ગુજરાત તો પછી આવ્યું, પહેલે મને એમ એટલો કોન્ફિડન્સ હતો કે મને અગર આજે જેટલા પ્રોજેક્ટ મળે છે હજુ બી મળતા જ એમ લાગે છે કે હવે મને બધા પૂછે તું રાતે કેટલા વાગે સુવા જાય, મેં કીધું 2 વાગે, ને પછી ઉઠવાનું, મેં કીધું 7 વાગે, સવારે ઉઠી જાય, મેં કીધું હા, તો કે શું કરે સવાર થી કામ કરે, મેં કીધું નહીં 7 વાગ્યાથી 9:30-10 સુધી બધું ઘરનું કામ મમ્મી સાથે બધું, ને પછી કામ પર નીકળું, પોતાનું જ કામ છે, હું પોતાની બોસ છું, પણ પોતાનું કામ કરવા 10 વાગ્યાથી નીકળું. સવારના કામ કરવાની શું જરૂર, તારા પાસે તો પૈસા છે ને, તું તો નોકર રાખી શકે છે, કીધું તે જ પ્રોબ્લેમ છે ને. તમે લોકો સોચો છો મેં બી એક ઓર સીઓ છું, તમે નથી સમજતા કે મારા દેશમાં જેટલી બીજી વૈરીઓ છે, જેટલા હોમમેકર્સ છે, તે લોકોની પીડા કોણ ફિલિંગને સમજે? અગર હું પણ ટિપિકલ કોર્પોરેટ ઓનર બની જાવા તો બાકી હોમમેકરની ફિલિંગને પેનને કોણ કોણ વિઝ્યુઅલાઇઝ કરીને વિઝન કરીને પેનને ને સ્ટ્રગલને સમજે? તો તે મારો વિઝન બની ગયો કે સવારના ઘરને બનાવવું ભી એટલું જ ઇમ્પોર્ટન્ટ છે જેટલું દેશને બનાવવું ઇમ્પોર્ટન્ટ છે. તો હવે તે જ પોઈન્ટ પર પાછો આવું છું કે જ્યારે મેં કેલ્કટામાંથી મને લાગતું હતું કે મને જલ્દી જલ્દી ગ્રો કરવું જોઈએ, મને કેટલા લોકોએ ફેસબુક પર પણ લખ્યું કે ફિનલેન્ડથી આવું ને તું બેવકૂફ છે કે તું આજ સુધી એક્સપેન્ડ નથી કર્યું, તું આ વાળું કરતી નહીં, પછી તને અહીંયા જવું જોઈએ, અહીંયા કરવું જોઈએ, તને કેટલી ક્રેડિબિલિટી મળશે, એ લોકો તો પોપ્યુલર છે. મેં કીધું નહીં, જ્યારે આપણે બધી જગ્યા હોય ને તો આપણે કેમ તેના નહીં હોય, લોકલી બિઝનેસ સ્ટ્રોંગ કેર હોય, જે આપણે એક જગ્યા પર જ સ્ટ્રોંગ હોલ્ડ થઈને એની પૂરી ગ્રાસરૂટ પ્રોબ્લેમ્સ નું પૂરું ક્લિયર થઈ જાય. એક જ સિટીમાં મેં તમને એક્ઝામ્પલ દઉં, મારી જે સર્વિસીસ હતી હાઈ એન્ડ સર્વિસીસ, હાઈ એન્ડ માર્કેટ ઇન્ડસ્ટ્રીલિસ્ટ ને બધાના બચ્ચા મારા પાસે આવે છે, ટોપ એલિટ સોસાયટી ને મેં સર્વ કર્યું. હવે તે જ મોડેલને અગર અમે બીજા થોડા એક્સટેન્શન હાવડામાં લઈ ગયા છે, પાસમાં જ છે, તે જ અગર ચાર્જિંગ કરીને આપણે કરશું તો નથી ચાલવાનું. બધા લોકો મને સમજાવે છે તારી બ્રાન્ડિંગ ખરાબ થશે, એટલો બધો અહીંયા કરી એવી સર્વિસીસ એક થી એક છે ને, હવે તું તેને થ્રુ ડાઉન કરી દેશે પ્રાઇસિંગમાં તો તું શું જવાબ દેશે બધાને? મેં કીધું કે એક નવું મોડેલ આપણે બનાવવાનું, સમજો ઇન્ડિયા કરીને એ લોકોને અલગ રીતે ઓફરિંગ દેવાની, એ લોકોના પ્રોબ્લેમના સાથે સમજીને. ને તે ટાઈમ પર મને અહેસાસ થયો કે હું એકલી આ નથી કરું, મારા લીધે એટલું કરવું પોસિબલ નથી. તો જે પાર્ટનર જે લોકો ત્યાં હતા અમે એ લોકોને પૂછ્યું, તમે બતાવો કે પીપલના પ્રોબ્લેમ શું છે, લોકોની સોચ કેવી છે, શું ડેલી લાઈફ કેવી છે બધાની, તેના બેસિસ પર મેં પૂરો એક નવો મોડલ મારી પૂરી કંપનીનો એક સેગમેન્ટ મેં ચેન્જ કર્યો. કેમ કે મને રિયલાઇઝ થયું કે અગર હું પોતે મારા લોકોની પ્રોબ્લેમ નથી અગર હું ક્લિયર નથી કરી ને સમજવા, તો હું કેવી રીતે બિઝનેસ કરી શકવા?
કસ્ટમર ને કેવી રીતે સમજવા, દેશ ને કેવી રીતે સમજવા, કે તે બચ્ચા લોકો ઘર મોટા થશે તો એ લોકોને બી દેશની કોઈ ફિકર નહીં એવી રહે, કેમ કે એ લોકો બી સોચે ઓ જે લોકો બિઝનેસ કીધું તે લોકો બી અમને નથી સમજુ તો અમે હું કામ કોઈને સમજે. ઇનડિરેક્ટલી તે સાયકલ મારા સાથે રિપીટ થઈ શકે. થર્ડ ચીજ છે, એટલે તમે એક્ટ લોકલ થિંક ગ્લોબલ. નેક્સ્ટ ઇઝ થિંક નેશનલ એક્ટ લોકલ, એન્ડ એક્ટ લોકલ થિંક લોકલ એક્ટ પર્સનલ. પર્સનલ કેપેસિટીમાં તમને પહેલે પોતાને સ્ટ્રોંગ કરવાનું છે, પછી તમારી સ્કિલ જેટલી સ્ટ્રોંગ હશે તેટલા તમે બીજા સાથે અગર જેટલું કરશો તમારા સ્કિલના લીધે લોકો ગ્લોબલી તમારા સાથે અટ્રેક્ટ થશે. લાસ્ટ પોઈન્ટ જે મારો છે તે છે કે હવે જે આપણે વાત કરીએ કે કોલેબોરેટ કેવી રીતે કરવાનું. આપણે બધાને બીક લાગે કે આપણે પોતે જ બધું સ્ક્રેચથી કરવાનું, કોઈના સાથે પાર્ટનરની જરૂરત જ નથી ને. એવું થાય છે કભી કભી કોઈના સાથે? ના ભાઈ, ઓર એક પાર્ટનર નથી જોઈતો, બહુ માથાપચ્ચી થાય, બહુ ઝઘડો થાય, નથી કરતું. પણ આપણા કન્ટ્રીમાં આપણું કન્ટ્રીનો એટલું રિસોર્સિસ એક્ઝોસ્ટ થાય છે, કેમ કે આપણે બધા જ સોચે કે આપણે બધું બેઝિકથી સ્ટાર્ટ કરશું. આપણે એ નથી સોચતા કે જે મારી સ્ટ્રેન્થ છે, જે તમારી સ્ટ્રેન્થ છે, ચાલો હાથ મલાવીને. કેવું હતું આ આપણા ચેમ્બર ઓફ કોમર્સના જે વિડીયોમાં બી કેટલું બહુ સારું એન્ડિંગ હતું કે લેટ્સ કનેક્ટ એન્ડ બિલ્ડ ટુગેધર. આ જ વિઝન હોવો જોઈએ આપણું દેશભક્તિના તરફથી, કે આપણી જે સ્ટ્રેન્થ હોય તેને મલાવીને આપણે નેક્સ્ટ લેવલ કઈ સ્ટાર્ટ કરવાનું. કે બધું સ્ટાર્ટ સ્ક્રેચથી અગર આપણે કરશું તો પૈસા બી વેસ્ટ થશે, લોકો બી એટલા એમ તેમ વધારે પડતા એમ્પ્લોય કરીને આપણો પૈસો એમ તેમ જશે. એના કરતા અગર બધા કોલેબોરેશન કરીને